हेलो मारी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं फ्रेंच फ्राइज की रेसिपी। तो एकदम सरल रीतथी रेसिपी शुरू करिए और रेसिपी पसंद आवे तो वीडियो लाइक और चैनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो फ्रेंच फ्राइज बनाववा माटे मैं ही बे मोटी साइजना बटेटा लीधा छे जे आशरे 1 किलो जेटला छे। अत्यारे उनाळानी शरूआतमां आ बटेटा छे मार्केटमां आसानीथी मळी जाय छे, जेनी मैं छाल उतारी लीधी छे। हवे बटेटामां स्टार्चनुं प्रमाण होवाथी आपणे आ बटेटाने 4 થી 5 वखत पाणीथी सारी रीते धोई लेशुं। तो આવી રીતે મેં પાણીથી સાફ કરી લીધા છે। હવે આપણે ફ્રેન્ચ ફ્રાઈઝના શેપમાં બટેટાને કટ કરવાના છે। તો એની માટે આપણે બટેટાના બંને ભાગને આવી રીતે છરીથી કટ કરી લઈશું। તમે મશીન વગર પણ ઘરે ફ્રેન્ચ ફ્રાઈઝ જેવો શેપ છે બટેટામાંથી આપી શકો છો। તો આ બટેટા છે એની પણ તમે લાંબી લાંબી સ્ટ્રીપ કાપીને તળી શકો છો। હવે આપણે વચ્ચેથી આવી રીતે કટ કરી લેવાના છે। બટેટા છે જો સાઇઝમાં મોટા હશે તો જ એની જે ફ્રાઈઝ છે લાંબી લાંબી સરસ રીતે કટ થશે। હવે આવી રીતે ફરીથી આપણે વચ્ચેથી કટ કરી લેશું। તો તમે જોઈ શકો છો આની થિકનેસ આ ટાઈપની થિકનેસ હોય એટલે આપણી જે ફ્રાઈઝ છે એકદમ સરસ રીતે કટ થશે। હવે આપણે એક સરખા અંતરે એને કટ કરી લેવાની છે। હું તમને એક કટ કરીને દેખાડું। તો આ ટાઈપની ફ્રાઈઝ છે માર્કેટમાં જ્યારે આપણે લઈએ ત્યારે મળતી હોય છે। તો બસ આ જ રીતથી હું બટેટાની બધી જ ફ્રાઈઝ છે એને કટ કરી લઈશ। તો મારી પાસે બંને બટેટાની ફ્રાઈઝ તૈયાર થઈ ગઈ છે। હવે આપણે આ ફ્રાઈઝને કૂક કરતાં પહેલાં 5 થી 6 વખત પાણીથી સાફ કરવાની છે, જેનાથી થોડો ઘણો પણ સ્ટાર્ચ હોય દૂર થઈ જાય। તો એને પણ હું આવી રીતે જ્યારે પહેલી વખત સાફ કરીશ તો તમે જોઈ શકો છો પાણી છે થોડું ડોળું થઈ ગયું છે। તો પાણી એકદમ સાફ આવે ત્યાં સુધી આપણે બટેટાની આ ફ્રાઈઝને ધોવાની છે। તો એને 5 થી 6 વખત તમે આવી રીતે ધોશો એટલે એકદમ સાફ પાણી થઈ જશે। તો બસ આપણી આ ફ્રાઈઝ છે સરસ રીતે સાફ થઈ ગઈ છે। હવે આપણે આને કૂક કરવાની છે। તો મેં અહીં 6 થી 7 ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા રાખી દીધું હતું પહેલેથી। પાણી ગરમ થાય એટલે એમાં 1 થી 1.5 ચમચી જેટલું મીઠું એડ કરીશું અને ત્યારબાદ જે આપણે ફ્રાઈઝ તૈયાર કરી છે એને આમાં એડ કરી અને મીડિયમ ગેસની ફ્લેમ પર 2 થી 3 મિનિટ માટે કૂક કરવાની છે। વધારે પડતી કૂક ન કરવી, નહીં તો ફ્રાઈઝ છે તૂટી જશે। ફ્રાઈઝ કૂક થાય ત્યારે વચ્ચે વચ્ચે ઝારાની મદદથી ઉપર નીચે કરવી, જેનાથી બધી જ ફ્રાઈઝ સરસ રીતે કૂક થઈ જાય। તો આપણી આ ફ્રાઈઝ કૂક થઈ ગઈ છે। હવે આપણે એને કોટનના કપડામાં આવી રીતે પાથરી દેવાની છે। કોટનના કપડામાં ફ્રાઈઝ સૂકવવાથી બટેટાનું મોઇસ્ચર છે તરત જ એબ્ઝોર્બ કરી લેશે। હવે 1 કલાક માટે પંખા નીચે આપણે આ ફ્રાઈઝને સૂકવી લેવાની છે। 1 કલાક પછી આપણે આ ફ્રાઈઝને તળીશું। તો 1 કલાક થઈ ગઈ છે, તમે જોઈ શકો છો ઘણું ખરું મોઇસ્ચર છે દૂર થઈ ગયું છે। તો અત્યારે હવે આ ફ્રાઈઝ છે ને આપણે તળી લેશું। ફ્રેન્ચ ફ્રાઈ હંમેશા ડબલ ફ્રાય થતી હોય છે। તો પહેલી વખત જ્યારે તળો ત્યારે ગેસનું ફ્લેમ છે મીડિયમ રાખવાની। તો મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ થઈ ગયું છે। તો અત્યારે હું પહેલી બેચ તળી રહી છું। તમે પહેલી વખત જ્યારે ફ્રાઈઝ તળો તો એને ઠંડી કરી ઝીપલોક બેગમાં પેક કરી અને ફ્રીઝરમાં 1 મહિના સુધી સ્ટોર કરી શકો છો। તો તમારા ઘરમાં જ્યારે બાળકો હોય ત્યારે તમે ફ્રાઈઝ છે એને આવી રીતે એક વખત તળી અને સ્ટોર કરી અને ગમે ત્યારે સર્વ કરી શકો છો। તો આવી રીતે પહેલી બેચ તળાઈ ગઈ છે અને આપણે કાઢી લેશું ને આ જ રીતથી બધી જ બેચ તળી લેવાની છે। તો એક વખત બધી જ ફ્રાઈઝ છે એ તળાઈ ગઈ છે। હવે આપણે આ ફ્રાઈઝને ફરી વખત તળીશું। તો ફરીથી એ જ તેલમાં આપણે ફ્રાઈઝને તળી લેશું। પહેલી વખત જ્યારે તમે બોઇલ કરેલી ફ્રાઈઝને તળો છો ત્યારે એ ટોટલી અંદરથી કૂક થઈ જાય છે અને સેકન્ડ ટાઈમ જ્યારે તળો છો ત્યારે એ બહારથી ક્રિસ્પી બની જાય છે। એટલા માટે ફ્રાઈઝને ડબલ વખત ફ્રાય કરવામાં આવે છે। તો પહેલી બેચ છે તળાઈ ગઈ છે અને તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી બની છે અને માર્કેટમાં મળે એવી એકદમ વ્હાઈટ પણ બની છે। વિડીયો સ્ટાર્ટ કર્યો ત્યારે તમને અવાજ ઉપરથી ખબર પડી જ ગઈ હશે કે ફ્રેન્ચ ફ્રાઈઝ છે કેટલી ક્રિસ્પી બની હશે। તો આશા રાખું બધી જ ટિપ્સ અને ટ્રિક્સ સાથે તમે પણ જો પહેલી વખત આ ફ્રેન્ચ ફ્રાઈઝની રેસીપી છે ઘરે બનાવશો તો આવી જ ક્રિસ્પી અને પરફેક્ટ બનશે। અત્યારે આ ફ્રાઈઝ છે એ બાળકોને ખાવાની હોવાથી મેં ઉપર જસ્ટ ખાલી મીઠું સ્પ્રિંકલ કર્યું છે। તમે બીજા પણ કોઈ મસાલા એડ કરી અને આ ફ્રાઈઝને વધારે ટેસ્ટી બનાવી શકો છો। આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે। ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય।